હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. મિત્રો, આજના લેક્ચરની અંદરથી આપણે વાત કરવાના છે બિન સચિવાલયની જે આગળ પરીક્ષા લેવાય છે 21/12/2014 ના રોજ અને બીજી પરીક્ષા લેવાયેલી હતી 16 ઓક્ટોબર 2016. આ પરીક્ષાની અંદરથી જે જાહેર વહીવટના પ્રશ્નો પૂછાયેલા છે એનું સોલ્યુશન જોવાનું છે કે આ ટોપિક્સમાંથી પ્રશ્નો હતા, હવે કેવા ટોપિક્સમાંથી પૂછાય એની ડિટેલ્સમાં ચર્ચા જોશું. એની પહેલાં એક અગત્યની જાહેરાત કરી દઉં. જીપીએસસી ઓનલાઈન દ્વારા તારીખ 7, 8 અને 9 ના રોજ એક મેગા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે ગાંધીનગર ખાતે. તો મિત્રો, આ સેમિનારનો ફાયદો શું? તો કે ટૂંક સમયની અંદરથી પરીક્ષા હોવાથી એ આખા સબ્જેક્ટ છે, રોકડિયા સબ્જેક્ટ છે અને એમાંથી કેવા પ્રશ્નો પૂછાય અને તમારે શું કરવું, આ આખો દિવસ તમને 8-8 કલાક ભણાવવામાં આવશે 3 દિવસ. તો સીધો બેનિફિટ થશે તમને એક્ઝામમાં. એમાં 7 તારીખે જાહેર વહીવટ તમને હું ભણાવવાનો છું અને જાહેર વહીવટ છે એ 8 કલાકની અંદરથી ભણાવ્યા પછી તમને એક 30 પેજનું આઈએમપી મટીરિયલ આપવામાં આવશે. કારણ કે જાહેર વહીવટમાં મોટો પ્રશ્ન છે, સાહેબ કેટલું વાંચવું, કેવા ટોપિક્સ કરવા. તો આ 30 પેજ છે કે જે તમને પરીક્ષામાં ખૂબ જ અગત્યના બનશે અને તમામ વસ્તુઓ ભણાવવામાં પણ આપશે. આ તો તમને બેનિફિટ થશે સેમિનારનું. એના સિવાય એમાં કોમ્પ્યુટર છે, ઇંગ્લિશ ગ્રામર છે અને સાથે સાથે કરંટ અફેર્સ જેવા રોકડિયા તમામ સબ્જેક્ટ છે કે જે મોટા ભાગના ઇફેક્ટિવ છે એ સબ્જેક્ટનો આપણે સમાવેશ કરી લીધો છે. તો મિત્રો, એના ઉપર રજિસ્ટ્રેશન કરાવવા માટે આ નંબર ઉપર તમે ફોન કરી શકો અથવા તો તમે વોટ્સએપ દ્વારા પણ કરી શકો અથવા તમે ગાંધીનગર અમારી ઓફિસ ઉપર જીપીએસસી ઓનલાઈનની ઓફિસ ઉપર આવી અને રૂબરૂ રજિસ્ટ્રેશન પણ કરાવી શકો. એની પહેલાં આપણે આ એક વાત કરી લઈએ કે જો સૌરાષ્ટ્ર કચ્છની અંદરથી જો તમે આવતા હોય તો તમારે અહીંયા ધક્કો ખાવાની જરૂર નથી. કારણ કે એક્ઝામ નજીક હોવાથી એક દિવસ જે લોકોને આવવાનો બગડતો હોય, એક દિવસ જવાનો બગડતો હોય, એ લોકોને એટલો ટાઈમ છે એ કિંમતી છે, એટલા માટે એ કરવાની જરૂર નથી. તો સાહેબ અમારે શું કરવું? નજીકના સેન્ટર લાગતા હોય તો આવવાની જરૂર છે તમારે ખાસ. અને જો તમે ખૂબ જ દૂરથી આવતા હોય તો 2 દિવસ ન બગાડતા, કોઈ એક સબ્જેક્ટમાં તકલીફ છે અને આખી એપ્લિકેશન પરચેસ નથી કરવી તો પર્ટિક્યુલર સબ્જેક્ટ છે, જાહેર વહીવટ હોય તો જાહેર વહીવટ, ઇંગ્લિશ ગ્રામર હોય તો ઇંગ્લિશ ગ્રામર, એ તમારે ખરીદવો હોય તો નીચે આપેલી ડિસ્ક્રિપ્શનની અંદરથી લિંક છે એ ઓપન કરી અને ઈ વિદ્યાલય ડાઉનલોડ કરી શકો. એમાં સ્પેસિફિક તમારે એક સબ્જેક્ટની જ ફી આપવાની રહેશે, તમામ સબ્જેક્ટની ફી આપવાની નથી. તો તમારા માટે આ પણ એક યુઝફુલ અથવા તો બેનિફિટ કરતા બની શકે છે. તો ચાલો હવે શરૂઆત કરીએ બિન સચિવાલય ક્લાર્કની અંદરથી આગળની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની 2014 અને 2016. પહેલાં વાત કરશું આપણે 2014માં પૂછાયેલા પ્રશ્નો. પહેલો જ ક્વેશ્ચન છે, ભારતમાં રિઝર્વ બેંકની સ્થાપના કયા વર્ષમાં થઈ? તો ભારતની અંદરથી રિઝર્વ બેંકની સ્થાપના છે ઈસવીસન 1935 માં થઈ હતી. આ પ્રશ્ન કેમ પૂછ્યો? કારણ કે આરબીઆઈ છે એ બેંકોનું નિયમન કરતી સંસ્થા છે. એટલે આપણે સંસ્થાઓ આવે છે વૈધાનિક, નિયમનકારી, બંધારણીય, તો આ સંસ્થાઓમાંથી ક્વેશ્ચન આવે. જો હતો 2014માં તો 1935માં થઈ હતી અને આરબીઆઈ એક્ટ હતો 1934નો. એના મુજબ છે 35માં આની સ્થાપના કરવામાં આવી હતી, જે આપણી મધ્યસ્થ બેંક પણ છે. સેકન્ડ ક્વેશ્ચન, માહિતી અધિકારનો કાયદો ક્યારથી અમલી બન્યો? માહિતી અધિકારનો એટલે કે આ આરટીઆઈની વાત છે. તો આરટીઆઈ એક્ટ છે એ કારણ કે એક વહીવટનો ખૂબ જ અગત્યનો પાર્ટ છે. એટલે ક્વેશ્ચન હતો તો આરટીઆઈ છે એ 12 ઓક્ટોબર 2005 એટલે કે 12/10/2005 ના રોજ આ પસાર કરવા અમલી થયો હતો અથવા તો લાગુ બન્યો હતો. એટલે ખાસ યાદ રાખવું. જો પસાર થયો એવો ક્વેશ્ચન આવે તો એમાં જવાબ બદલે છે કે જે આપણે એક આગળના પ્રશ્નમાં પણ જોશું. સાહેબ, આરટીઆઈમાં તાજેતરમાં 2019માં સુધારો કરવામાં આવ્યો અને આરટીઆઈને નબળો બનાવવામાં આવ્યો છે. એટલે આ વખતે પણ આમાંથી ક્વેશ્ચન પૂછાઈ શકે છે. આગળ વાત કરીએ. ભારતમાં ત્રીજા પ્રશ્નો છે, ભારતમાં લોકાયુક્ત તેમજ લોકપાલ શબ્દનો ઉપયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો બધાને ખ્યાલ છે લોકપાલ અને લોકાયુક્ત એનો ઉપયોગ પહેલી વાર કર્યો તો LM સિંધવી એટલે લક્ષ્મીમલ સિંધવી. ઓપ્શન એ સાચો જવાબ છે. મિત્રો, લક્ષ્મીમલ સિંધવી છે, LM સિંધવી એ 1986ની અંદરથી પંચાયતી રાજને લગતી સમિતિ હતા, એના પણ અધ્યક્ષ હતા. અને સાથે તમને જાણીને નવાઈ લાગશે, જ્ઞાનપીઠ એવોર્ડ કે જે સાહિત્ય અકાદમી છે, જેવી રીતે સાહિત્યના અલગ અલગ એવોર્ડ્સ આપે છે એવી જ રીતે જ્ઞાનપીઠ છે સાહુ જૈન પરિવાર દ્વારા આપવામાં આવે. એની જે પસંદગી સમિતિ છે એના અધ્યક્ષ પણ રહી ચૂક્યા હતા LM સિંધવી. અત્યારે એ વ્યક્તિ જીવિત નથી. આ પ્રશ્ન શા માટે પૂછ્યો? કારણ કે લોકાયુક્ત અને લોકપાલ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે છે. તો એના આધારે વહીવટનો ભાગ થયો. એટલે ક્વેશ્ચન લોકાયુક્ત છે, લોકપાલ છે, સીબીઆઈ છે, સીવીસી છે, એવામાંથી પણ ક્વેશ્ચનો રહેતા હોય. આગળ જોઈએ, ભારતીય બંધારણની કઈ કલમ હેઠળ ચૂંટણી પંચની રચના થયેલ છે? આ સંસ્થામાંથી ક્વેશ્ચન આવ્યો. ચૂંટણી પંચ, નાણાં પંચ, આયોજન પંચની જગ્યાએ અત્યારે નીતિ પંચ. તો આવા ક્વેશ્ચન આમાંથી પણ બની શકે છે. તો ભારતીય બંધારણની કલમ નંબર 324 મુજબ છે એ ચૂંટણી પંચની જોગવાઈ છે.
મનમાં થયું સાહેબ કે આ બીજા આર્ટિકલ, તો જો આર્ટિકલ 322, 320, 321, તો કલમ 308 છે ત્યાંથી લઈ અને 323 સુધી જે છે આપણે જાહેર સેવાની વાત આપી છે. એટલે આપણે યુપીએસસી છે, જીપીએસસી છે, તો એ બધી અલગ અલગ પરીક્ષાઓ છે એની માહિતી આપી અને એના ભરતી બોર્ડો છે એની માહિતી પણ આપવામાં આવી છે. એટલે એ તો કોઈ આવશે જ નહીં, તો 324 એનો જવાબ છે. આગળ જોઈએ, આયોજન પંચની રચના કેવી રીતે કરવામાં આવે છે. આયોજન પંચ હવે તો છે જ નહીં, એની જગ્યાએ થઈ ગયું છે નીતિ પંચ. પણ આ પેપર છે 2014ના પ્રશ્નોની વાત કરીએ છીએ, એટલે ક્વેશ્ચન હતો આયોજન પંચની રચના એ નાણાં પંચના ભલામણ દ્વારા, જવાબ નથી આવતો, રાષ્ટ્રપતિના આદેશ દ્વારા, સોલિસિટર જનરલની સલાહ અનુસાર, ને એક ઓપ્શન છે ભારત સરકારના ઠરાવ દ્વારા. આ છે ભારત સરકારના ઠરાવ દ્વારા છે એ બને છે, કારણ કે આમાં જો કોઈ પણ પ્રકારનો કાયદો નથી આયોજન પંચ કે નીતિ પંચમાં. એટલે આ છે ને ભારત સરકાર અથવા તો બીજો એક શબ્દ લખ્યો હોય કારોબારીના ઠરાવ દ્વારા, એટલે આખી મંત્રી પરિષદ હોય તો એ આખી જે છે જેને આપણે ગવર્મેન્ટ કહીએ છીએ, તો કારોબારીના ઠરાવ દ્વારા અથવા તો ભારત સરકારના ઠરાવ દ્વારા આયોજન પંચ. હવે જો પ્રશ્ન આવે તો એમાં આવી શકે નીતિ પંચની રચના કઈ રીતે કરવામાં આવે છે, તો પણ આવશે ભારત સરકારના ઠરાવ દ્વારા અથવા તો કારોબારી દ્વારા. આગળનો ક્વેશ્ચન જોઈએ, છઠ્ઠો, આઈએએસ ટ્રેનિંગ ક્યાં આપવામાં આવે છે. આઈએએસ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ ની ટ્રેનિંગ ક્યાં આપવામાં આવે છે, આવો ક્વેશ્ચન હતો. તો બધાને ખ્યાલ છે મસૂરી ખાતે આપવામાં આવે અને લાલ બહાદુર શાસ્ત્રી છે એના નામ ઉપરથી નામ આપવામાં આવ્યું છે. મસૂરી અથવા તો મૈસૂરી, આવો અલગ અલગ શબ્દ હોય. પછી આ દિલ્હી ને હૈદરાબાદ ને દાર્જિલિંગ, હૈદરાબાદ ખાતે તો આપણે આઈપીએસની ટ્રેનિંગ આપવામાં આવે છે, બધાને ખ્યાલ હશે. આ ક્વેશ્ચન છે કઈ રીતે પૂછ્યો, તો મિત્રો આઈએએસ, આઈપીએસ, આઈએફએસ આવા અલગ અલગ અધિકારીઓ છે એમાંથી ક્વેશ્ચન આવશે, કારણ કે તમે એક વહીવટતંત્રના ભાગ તરીકે જાઓ છો. તો એની ટ્રેનિંગ ક્યાં થાય છે, એનું ટ્રેનિંગ સેન્ટર ક્યાં આવેલું છે, એનું નામ શું છે, ટ્રેનિંગ સેન્ટરની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી, આવા તમામ પ્રશ્નો પૂછી શકશે, કારણ કે 2014-2016માં બેયમાં આમાંથી ક્વેશ્ચન નીકળેલા છે. જેમ કે ક્વેશ્ચન એની અંદરથી આવે કે આઈએએસ છે એ આઈએએસનું ટ્રેનિંગ સેન્ટરની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી, તો તમને મૂંઝવણ થાય, તો આ એક તમને એક્ઝામ્પલ આપ્યું. નેક્સ્ટ વસ્તુ વાત કરીએ, 7મો ક્વેશ્ચન, જાહેર વહીવટનું પ્રાથમિક ધ્યેય શું છે. જાહેર વહીવટ એટલે કે રાજ્ય વહીવટ. તો રાજ્ય વહીવટ, જાહેર વહીવટ આ બધાનો મુખ્ય હેતુ છે ને એ લોકોની સેવા કરવાનો છે. એ આપણે બધાને ખ્યાલ છે, એના શબ્દમાં છે. જાહેર એટલે પબ્લિક, લોકોને લગતું, પ્રજાનું કલ્યાણ કરવાનું આનો જવાબ છે. બીજો ઓપ્શન જો વહીવટદારનું કલ્યાણ કરવાનું, આ તો હોઈ ન શકે. કર્મચારીનું એટલે તમે ક્લાર્ક તરીકે જાઓ, તમારે ભ્રષ્ટાચાર કરવાનો હોય નહીં, એટલે કર્મચારીનું કલ્યાણ કરવાનું નથી. ચૂંટાયેલી પાકનું કલ્યાણ કરવાનું, એટલે કે આપણા મંત્રીઓ, નેતાઓ એનું કલ્યાણ કરવાનું આનો હેતુ નથી. આગળ જોઈએ, ગુજરાતમાં કઈ યુનિવર્સિટીમાં સૌપ્રથમ જાહેર વહીવટનું અધ્યાપન શરૂ કરવામાં આવ્યું. તો ગુજરાતની અંદરથી સૌપ્રથમ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદરથી પહેલીવાર છે એ જાહેર વહીવટ ભણાવવામાં અથવા તો એનું અધ્યાપન કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું ઈસવીસન 1967 પછી. તો એટલે ખ્યાલ આવે આ જવાબ છે ડી. આ કેમ પૂછાયેલો, તો મિત્રો આમાં પ્રશ્ન તરીકે ટોપિક્સ તરીકે આવશે ભારતની અંદરથી જાહેર વહીવટનું ઇવોલ્યુશન એટલે ક્રાંતિ. પ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું, પહેલા પ્રોફેસર કોણ છે, ગુજરાતની અંદરથી અલગ અલગ કર્મચારીઓને ટ્રેનિંગ આપતી સંસ્થા કઈ છે, ગુજરાતની અંદરથી આઈપીએની સ્થાપના ક્યારે થઈ. આઈપી એટલે કે પહેલાં છે ને આપણે સ્પીપા, સરદાર પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન આવું નામ છે, એમાંથી ક્વેશ્ચન આવે. એટલે આ અલગ અલગ સંસ્થાઓ જે ટ્રેનિંગ આપે છે અથવા તો જાહેર વહીવટ ભણાવે છે એમાંથી ક્વેશ્ચન બને છે. ધારાસભ્ય દ્વારા વિધાનસભામાં પૂછાયેલ પ્રશ્નોના ઉત્તર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે. તો ધારાસભ્ય દ્વારા જે કોઈ પણ પ્રશ્ન પૂછાય છે એનો જવાબ છે તૈયાર કરે છે સચિવાલય. અને એવો ક્વેશ્ચન આવે કે ધારાસભ્ય દ્વારા વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નોનો જવાબ અથવા તો ઉત્તર કોના દ્વારા આપવામાં આવે છે, તો એમાં મંત્રી આવે. એટલે કે આ મંત્રાલયનું માળખું છે, મંત્રાલયના માળખામાંથી પ્રશ્ન પૂછાય, તો એમાં ખાસ ધ્યાન રાખજો જવાબ એ તૈયાર કરવાનું કામ સચિવાલયનું છે, આપવાનું કામ મંત્રીનું છે, જે તે ખાતાનું. 10મો ક્વેશ્ચન, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદ અન્વયે સરકારી અધિકારી કર્મચારીઓને નોકરી બાબતમાં રક્ષણ અપાયેલું છે. પ્રોટેક્શન એટલે આપણે કાઢી ન શકીએ ને, તો આ જે જોગવાઈ છે સરકારી કર્મચારીનું પ્રોટેક્શન એ આર્ટિકલ 311માં આપવામાં આવ્યું. અને આ આર્ટિકલ જો 312 એક આપવામાં આવ્યો છે. અનુચ્છેદ 312 મુજબ શું છે, તો કે અનુચ્છેદ 312 મુજબ જે છે અખિલ ભારતીય સેવાનું રાજ્યસભા છે ગઠન કરે, એ જોગવાઈ 312માં હોઈ શકે. એટલે કે આ જાહેર સેવાને લગતા પ્રશ્ન આવી શકે, કેન્દ્રીય સેવામાંથી, રાજ્ય સેવાની અંદરથી, અખિલ ભારતીય સેવામાંથી. એ ટોપિક્સ પણ જાહેર વહીવટમાં અગત્યનો બનશે એઝ અ ક્લાર્ક તરીકે તમને પૂછવા હોય તો પ્રશ્નો. વહીવટી અસરકારક નિર્ણય માટે શું અત્યંત જરૂરી છે.
એટલે જાહેર વહીવટની અંદરથી કઈ રીતે કામ થાય, જો પેલું હતું ને પ્રાથમિક ધ્યેય શું છે એવો ક્વેશ્ચન આવ્યો. તો વહીવટી અસરકારક નિર્ણય હોય સર્વાનુમતે લેવા, એટલે એક સાથે બધા લઈ નહીં, શક્ય જ નથી, કારણ કે બધા એક સરખું વિચારે હું તો શક્ય નથી. બહુમતીથી લેવાય નહીં, કર્મચારીઓને અથવા તો વહીવટદારોને કોઈને એવી રીતે પૂછાતું નથી. અનુભવી વ્યક્તિ દ્વારા લેવાય, આવું પણ નહીં, પણ ગતિશીલ અને ધ્યેયપૂર્ણ હોય. આનો આન્સર આવશે. અને 12મો ક્વેશ્ચન, આયોજન પંચના અધ્યક્ષ કોણ હોય છે? જો પહેલાં આયોજન પંચ હતું, આમાં 2 પ્રશ્નો આયોજન પંચને લગતા હતા, એટલે તમને નીતિ પંચ અથવા તો નાણાં પંચ અથવા તો ચૂંટણી પંચ અથવા તો કેગ, ટ્રાય આવી સંસ્થાઓમાંથી ક્વેશ્ચન આવશે, PF, RDA, IRDA આ બધામાંથી. તો આયોજન પંચના અધ્યક્ષ હોય છે વડાપ્રધાન હોદ્દાની રૂએ. હવે આવે નીતિ પંચના અધ્યક્ષ કોણ હોય છે? તો એમાં જવાબ આવશે વડાપ્રધાન તરીકે. તો મિત્રો આ અલગ અલગ ક્વેશ્ચન થયા બિન સચિવાલયની અંદરથી પૂછાયેલા જાહેર વહીવટને લગતા પ્રશ્નો, કે જે 12-13 જેટલા પ્રશ્નો હતા કે જેનું સોલ્યુશન આપણે જોયું. હવે નેક્સ્ટ આપણે 2016ની પરીક્ષાનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો આની અંદરથી તમને ખૂબ જ ઉપયોગી થશે, કેવા ટોપિક્સમાંથી પ્રશ્ન પૂછાય છે એ ટોપિક્સની પણ આપણે વાત કરી, અલગ અલગ સંસ્થાની કઈ રીતે કાયદાઓની એ પણ જોયું આપણે. તો મિત્રો હવે નેક્સ્ટ વિડીયોની અંદરથી આપણે બિન સચિવાલય ક્લાર્કના 2016ના પેપરના સોલ્યુશનની વાત કરશું. એના સિવાય એક જાહેરાતની વાત કરી દઉં. ખૂબ જ એક ખુશીની વાત છે કે અનએકેડેમી જે ખૂબ જ મોટું ઓનલાઈન પ્લેટફોર્મ છે એની સાથે જીપીએસસી ઓનલાઈન પણ સંકળાયેલું છે, અને જીપીએસસી ઓનલાઈનની ટીમ એ અનએકેડેમી ઉપર પણ લાઈવ પણ ભણાવશે. અને મને અનએકેડેમી ઉપર ફોલો કરવા માટે મારું નામ મહેશ સોલંકી સર્ચ કરી અને તમે મને ફોલો કરી શકો અને મારા લાઈવ વિડીયો, લાઈવ સેશન અનએકેડેમી ઉપર જોઈ શકો. થેન્ક યુ.